બનાસકાંઠા જિલ્લામાં કોરોનાના વધતા જતા સંક્રમણ વચ્ચે હવે મૃત્યુ આંક પણ વધવા માંડી રહ્યો છે ત્યારે આજે કોરોનાથી સંક્રમિત થયેલા ડીસાના એક આશાસ્પદ યુવકનું સારવાર દરમિયાન કરુણ મોત નિપજ્યું છે આજે યુવકના મોત બાદ ડીસામાં કોરોનાથી મોતને ભેટનારની સંખ્યા 6 થઈ ગઈ છે ડીસા માટે આજનો દિવસ ખૂબ જ ગમગીન દિવસ છે ડીસામાં આજે કોરોનાથી 6ઠું મોત થયું છે અને ડીસામાં કોરોનાનું સંક્રમણ હવે બેકાબૂ બનતું જઈ રહ્યું છે ડીસા તાલુકાના માલગઢ ગામના આશાસ્પદ યુવક જગદીશભાઈ અમરાજી માળીનો કોરોના રિપોર્ટ પોઝિટિવ આવ્યા બાદ તેમને સારવાર માટે ડીસાની કોવિડ-19 હોસ્પિટલમાં ખસેડાયા હતા જ્યાં આજે વહેલી સવારના સારવાર દરમિયાન આ આશાસ્પદ યુવકનું મોત નિપજ્યું છે કોરોનાના લીધે મોતને ભેટનારા માલગઢ ગામના આ આશાસ્પદ યુવકે કોરોના દરમિયાન આપવામાં આવેલા લોકડાઉન દરમિયાન કોરોના વોરિયર્સ તરીકે પણ કામ કર્યું હતું અને આ યુવક ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચાનો કાર્યકર પણ હતો ડીસામાં જગદીશ માળી નામના આ યુવકનું મોત નિપજતા ડીસામાં કોરોનાથી મોતને ભેટનારનો આંકડો 6 સુધી પહોંચી ગયો છે આ ઘટનાના પગલે ડીસામાં ગમગીન માહોલ છવાઈ ગયો છે તો આ તરફ બનાસકાંઠા જિલ્લાના વાવ તાલુકામાં પણ એકવાર ફરી કોરોનાના પોઝિટિવ કેસો સામે આવી રહ્યા છે આજે વાવમાં વધુ એક કોરોના પોઝિટિવ કેસ સામે આવ્યો છે સુરતથી વાવ આવેલા આ વ્યક્તિનો કોરોના રિપોર્ટ પોઝિટિવ આવતા આ વ્યક્તિને તેના ખેતરમાં જ ક્વોરન્ટાઇન કરી દેવામાં આવ્યા છે આ ઉપરાંત તેના સંપર્કમાં આવેલા પરિવારના 5 સભ્યોને હોમ ક્વોરન્ટાઇન કરવામાં આવ્યા છે